નમસ્કાર વિદ્યાર્થી મિત્રો। તો હવે આપણે ધ્રુવીભવન એટલે શું બરોબર એ સમજવાનું છે। તો આપણે જોયું કે અધ્રુવીય જે ડાઇલેક્ટ્રિક હોય છે, અધ્રુવીય ડાઇલેક્ટ્રિકમાં ધન અને ઋણ વિદ્યુત ભારના કેન્દ્રો એકબીજા પર સંપાત થયેલા હોય છે। માની લ્યો આ વચ્ચે કેન્દ્ર છે, તો અહીંયા ધન અને ઋણ વિદ્યુત ભારના કેન્દ્રો એકબીજા પર સંપાત થયેલા હોય છે, જેને લીધે આવો અણુ એ કાયમી વિદ્યુત ચાક માત્રા ધરાવતો હોતો નથી। હવે જ્યારે આવા અણુને બાહ્ય ક્ષેત્રમાં રાખવામાં આવે, માની લો કે આ કોઈ બાહ્ય ક્ષેત્ર છે, આની અંદર કોઈ અધ્રુવીય ડાઇલેક્ટ્રિકને રાખવામાં આવે, આ અધ્રુવીય ડાઇલેક્ટ્રિક છે, તેમાં ઋણ વિદ્યુત ભારનું કેન્દ્ર એ ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ અનુભવીને અહીંયા સ્થાનાંતરિત થશે, જ્યારે જેના લીધે અહીંયા ધન વિદ્યુત ભાર ખુલ્લો થશે બરોબર। તો હવે તમે જુઓ તો આ અધ્રુવીય ડાઇલેક્ટ્રિકે કંઈક ડાયપોલ મોમેન્ટ મેળવી આ દિશામાં પી બરોબર। આ બંને સમાન મૂલ્યના અને વિજાતીય વિદ્યુત ભારો અને એકબીજાથી પરિમિત અંતરે છે, તો ડાયપોલની રચના કરે છે અને એ ડાયપોલને પોતાની કંઈક ડાયપોલ મોમેન્ટ હશે। તો આ અધ્રુવીય પરમાણુ કે જેને પહેલાં ડાયપોલ મોમેન્ટ નહોતી, એણે કંઈક ડાયપોલ મોમેન્ટ ધારણ કરી આ ઘટનાને શું કહેવામાં આવે છે? ધ્રુવીભવન કહેવામાં આવે છે। એટલે કે અધ્રુવીય ડાઇલેક્ટ્રિકને જ્યારે બાહ્ય ક્ષેત્રમાં રાખવામાં આવે ત્યારે એ કંઈક ડાયપોલ મોમેન્ટ ધારણ કરે બરોબર। આ ઘટનાને શું કહેવામાં આવે છે? ધ્રુવીભવન કહેવામાં આવે છે।